કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલ વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે અભિનવ હિન્દી પ્રવેશિકામાં પેજ નંબર 10 અને 11 વિશે સમજીશું. પેજ નંબર 1 થી 9 વિશે તો આપણે જોઈ જ ગયા છીએ. તો આ છે તમારી અભિનવ હિન્દી પ્રવેશિકા ભાગ 2. હવે આપણે આમાં પેજ નંબર 10 થી ભણવાનું શરૂ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારી બધાએ પણ તમારી આ બુકમાં પેજ નંબર 10 કાઢવાનું છે, જેમાં આપણે જોઈશું ચિત્ર દેખો ઓર વર્ણોं का उपयोग करके શબ્દ બનાવો. શું કહે છે? તો કે ચિત્ર જુઓ અને અક્ષરોનો ઉપયોગ કરીને શબ્દો બનાવો. પહેલાં તમારે ચિત્રને જોવાનું છે અને પછી આપણે જે વર્ણો છે, બરાબર, અથી અ અને કથી તે સ્ર સુધીના જે સ્વર અને વ્યંજનો છે એનો ઉપયોગ કરીને તમારે શબ્દો બનાવવાના છે. એ ચિત્ર છે, તો ચિત્ર શેનું છે? તો કે તમે જોઈ શકો છો કે પહેલું જે ચિત્ર છે એ ચિત્ર શેનું છે? તો કે ઘરનું છે. તો એની બાજુમાં આપણે ઘર લખવાનું છે. 2 ખાના તમને આપ્યા છે ગુલાબી કલરના, એમાં તમારે ઘર એમ લખવાનું છે હિન્દીમાં. મેં તમને લખીને બતાવ્યું અને મેં લખેલું પણ છે. તમને ન આવડે તો તમે આમાંથી જોઈ શકો છો. ઘર. પછી બીજું છે હલ. હ અને લ. એક ખાનામાં હ અને બીજા ખાનામાં લ તમારે લખવાનું છે. હળ, જે ખેતરમાં જેનો ઉપયોગ થાય છે તે. પછી કમળ. તો કમળને હિન્દીમાં શું કહીશું? કમલ, બરાબર. તો આપણે અહીંયા કમલ એમ લખવાનું છે. ક મ અને લ ખાનામાં તમારે લખવાનું છે હિન્દીમાં. પછી કરવત. કરવત, બરાબર. લાકડું કાપવા માટેનું જે આવે છે એને કહેવાય કરવત. પછી વડનું ઝાડ છે એને હિન્દીમાં શું કહીશું? બરગદ. શું કહીશું આપણે? બરગદ. પછી બીજી લાઈનમાં પહેલું ચિત્ર શેનું છે? તો કે રથનું છે. શેનું છે? રથનું ચિત્ર છે. તો ર અને થ, થડનો થ આપણે કરીશું. પછી છે વંશ. પછી મગર. પછી છે મટર. મટર એટલે વટાણા. પછી છે કળશ. તો કળશને શું કહીશું હિન્દીમાં? કલશ. અળને પણ વચમાં આવી જશે લ, કલશ. ફરીવાર જોઈ લઈશું આપણે. ઘર, હલ. તમારે પણ મારી સાથે બોલવાનું છે. કમલ, કરવત, બરગદ, રથ, બસ, મગર, મટર અને કલશ. તો તમે બધાએ પણ મારી સાથે લખ્યું જ હશે. ન લખ્યું હોય તો પછી તમે લખી લેજો વિડીયો પૂરો થાય પછી. હવે આપણે જોઈશું ચિત્ર પહેચાન કર કોષ્ટક ભરો. શું કહે છે? ચિત્રને ઓળખીને ખાના છે એ પૂરો. તમને ઉપર નીચે બંને જગ્યાએ ચિત્ર આપ્યું છે અને નામ પણ લખેલા છે. એ નામને તમારે આ કોષ્ટકની અંદર ભરવાના છે. વચમાં તમને એક અક્ષર આપેલો છે જે બંને વચ્ચે સામાન્ય છે. સામાન્ય એટલે શું? કે બંનેમાં આવતો હોય એવો અક્ષર હોય એ તમારે કરેલો છે. પછી તમારે જોવાનું તો કે ઊભી લાઈનમાં તમે જુઓ તો શેનું ચિત્ર છે? તો કે અજગરનું છે. તો તમારે અહીંયા અજગર લખવાનું છે. તો અહીં કરેલો છે મેં અ, બરાબર, અ, પછી જ અને ગ તો તમને આપ્યો છે. તમારે પછી અહીં ર લખવાનું. અને બીજું શું નામ આપ્યું છે અહીંયા? મગર, બરાબર. તો મગરની બાજુમાં મ અને ગ તો તમને આપ્યો જ છે. પછી તમારે કરવાનું ર. થઈ ગયું? અજગર અને મગર, બરાબર. એવી જ રીતે બાજુવાળું હવે આપણે જોઈશું કે બ તમને આપ્યું છે, અહીં તમે લખશો શ, બસ. થઈ ગયું? અને ઊભું અહીં તમને આપ્યું છે લખીને કે બતક, તો અહીં આપણે લખશું બતખ, બરાબર. બ તો આપ્યો છે કેમ કે બ બેમાં સામાન્ય છે. બતકમાંય બ આવે અને બતખમાં બ આવે અને બસમાં પણ બ આવે. હવે આપણે જોઈશું
બાજુનું ચિત્ર જેમાં છે ઘર. ઘ તમારે કરવાનો છે. ર તો તમને આપ્યો જ છે. ઘ અને પછી ર થ. બરાબર, આ ખાનામાં તમારે થ લખવાનું છે. હવે એવી રીતના જ તે અહીંયા કમલ. ક મ અને લ અને આગળ નલ. પછી એવી જ રીતે અહીંયા ક લ અને મ તો આપ્યો છે. પછી નીચે મટર, તો મ આપ્યો છે મટર. મટર એટલે વટાણા. આ છે કલમ. જોઈ શકો છો તમે કલમ અને મટર. પછી અહીંયા જગ અને ગ આપ્યો છે. પછી ગરદન. ડોકને શું કહેવાય? ગરદન. ચિત્ર તમને આપ્યું છે અને નામ પણ લખેલું છે. ફરીવાર આપણે જોઈશું અજગર અને મગર, બસ અને બતક, પછી ઘર અને રથ, પછી કમલ અને નલ, પછી કલમ અને મટર, જગ અને ગરદન. હવે આપણે જોઈશું પેજ નંબર 11. તો પેજ નંબર 11 ઉપર તમને ચિત્ર દેખો, ગોલા કરો ઓર શબ્દ લીખો. શું કે ચિત્ર જુઓ, ગોળાકાર કરો અને શબ્દ લખો. તો પહેલું ચિત્ર તમે જુઓ શું છે? ગ્લાસની અંદર શરબત ભર્યું છે. તો શરબત છે. તો શરબતની ફરતે તમારે ગોળ કરવાનું છે. મેં કરેલું જ છે. ફરી એકવાર તમને કરીને બતાવું છું કે શરબત. શરબતમાં તમારે ગોળ કરવાનું છે અને શરબત લખેલું છે. એ રીતના બીજું ચિત્ર શેનું છે? કે બીજું ચિત્ર છે એ આદુનું છે. તો આદુને હિન્દીમાં શું કહેવાય? અદરક. તો તમારે અહીંયા અદરક એવું લખી નાખવાનું લીટીમાં પહેલાં અદરક. પછી અહીં અદરક છે એ ગોતીને રાઉન્ડ કરવાનું છે અદરક. પછી હલ. આ હલ છે અને આ બતખ. ફરીવાર તમને મોટા અક્ષરે લખી દઉં છું, વ્યવસ્થિત સરખું તમને દેખાય. બતખ. તમારે ક્યાં લખવાનું છે? અહીંયા બતકની પાસે. અહીંયા તમારે લખવાનું છે હલ. હવે આપણે અહીંયા રાઉન્ડ કરીશું કે હલ ક્યાં છે? તો કે હલ અહીંયા છે. અને બતક ક્યાં છે? તો કે અહીં નીચે છે બતક. આવું તમારે પણ તમારી બુકમાં કરવાનું છે. હવે આપણે જોઈશું બાકી અક્ષર લીખો. ખૂટતા અક્ષરો લખવાના છે. તો કે ચરણ. એ તમને પહેલાં લખીને તો આપ્યું છે કે ચરણ. તો ચરણમાં કયો અક્ષર નથી? તો કે ર તમારે કરવાનો છે. પછી ગરદનમાં કયો અક્ષર નથી? તો કે ન. પછી અહીં ભગતમાં ત. પછી ક્યાંય અમરમાં અ કરવાનું. મ તો તમને આપેલું છે. અ મ અને ર તો તમને આપ્યું જ છે. હવે જનક. જનકમાં ક કરવાનું. પછી ભજનમાં ભ કરવાનું છે. પછી નગરમાં ગ કરવાનું છે. પછી સડકમાં તમારે ડ કરવાનું છે. સડક. ફરીવાર આપણે નામ જોઈ લેવી. ચરણ, ગરદન, ભગત, અમર, બરાબર, ભજન, નગર, સડક અને બાજુ પહેલું હતું જનક. હવે કોષ્ટક से शब्द चुनकर खाली जगह भरो. કૌંસમાં શબ્દ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. કૌંસમાં તમને 4 શબ્દ આપ્યા છે: બતક, જગ, બસ અને કપ.
બરાબર. તો જગના ચિત્રની સામે તમારે જગ લખવાનું, કપના ચિત્રની સામે કપ લખવાનું છે. બતકના ચિત્રની આગળ બતક લખવાનું છે. બસના ચિત્રની આગળ બસ. જો મેં લખ્યું છે એ રીતના તમારે પણ લખવાનું છે કે જગ, પછી કપ, બતક અને બસ. બરાબર. તો હવે આપણે વાક્યને વાંચીશું કે જગત જગભર, કરણ કપ પકડ, બતક સર ચલ, અજય બસ પર ચઢ. એવી જ રીતે હવે આ સાઈડ આપણે સમાન શબ્દો કા જોડો. બરાબર. સરખા શબ્દો હોય એને તમારે જોડવાના છે. કમલ, તો એની જેવું કમલ આ બાજુવાળી લાઈનમાં ક્યાં છે એ તમારે શોધીને કરવાનું છે. તો કમલ, તો એક તો તમને કરીને આપ્યું છે આ કમલ. પછી એવી જ રીતે મગરને તમારે મગર સાથે નીચે જોડવાનું છે. પછી ક્યાં છે નલ, ઘર ક્યાં છે તો ક્યાં રહ્યું તમારે પણ જોડવાનું છે તમારી બુકમાં. પછી કે કમલ, કલમ, રહ્યું કલમ. પછી કે મટર, પછી કે રથ. ફરી વાર આપણે વાંચશું. કમલ, મગર, નલ, ઘર, કલમ, મટર અને રથ તમારે પણ જોડવાનું છે. હવે આપણે જોઈશું વાક્ય પઢો ઓર લીખો. વાક્યને વાંચો અને પછી લખો. પહેલાં આપણે વાંચીશું, પછી તમારે લખવાના છે બુકમાં. રતન નમન કર, જનક ગરમ કર, છગન બચત કર, અજય કમલ પકડ. પછી તમારે એ જ વાક્ય બાજુમાં લખવાનું છે. રતન નમન કર, એ રીતના એ વાક્ય તમારે બાજુમાં લખવાનું. મારે સમાતું નથી પણ તમારે એક લાઈનમાં સમાઈ જશે. એ રીતના તમારે બધા વાક્યો પૂરા કરવાના છે. જનક ગરમ કર, તો એ વાક્યને તમારે અહીંયા લખવાનું. પછી એની સામે આ ત્રીજું એ વાક્ય અહીંયા લખવાનું. અજય કમલ પકડ એ ત્યાં લખવાનું છે. જોઈને તમારે બાજુમાં વાક્ય જ લખવાનું છે. તો તમારે બધાએ પણ આ પૂર્ણ કરવાનું છે તમારી બુકમાં. સારું વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. તમે તમારું આજનું હોમવર્ક છે એ પૂરું કરી લેજો. પેજ નંબર 10 અને પેજ નંબર 11.